Hey, hi. This is WebSankul and you are watching Sandeep. And that is Mr. Naresh Bhai smiling at me. And we are presenting Gujlish only on WebSankul official. આજના સેશનની શરૂઆત જે રીતની થઈ છે તે જ પ્રમાણનો આજનો સેશન રહેશે. આજે આપણે કંઈક ભણવાના છે, કંઈક નવું જે તમે કમેન્ટ સેક્શનમાં જણાવ્યું હતું. સર અમને કન્સેપ્ટ નથી ખબર પડતો, XYZ કન્સેપ્ટ નહીં ખબર પડતો, આની વચ્ચે તફાવત નથી ખબર. બસ તો એવી જ એક વસ્તુ તો સાહેબ શું છે જણાવી દો ને. એના માટે તમારે આખો વિડીયો જોવો પડશે. અને એક બીજી અનાઉન્સમેન્ટ છે નાનકડી કે જો હજી આ ચેનલ તમે સબસ્ક્રાઇબ નથી કરી તો આ ચેનલને તમારે સબસ્ક્રાઇબ કરવાની છે. સાથે સાથે આ વિડીયોમાં યાર તમે લાઇકમાં બહુ કંજુસાઈ કરો છો. વિડીયો જોઈ લો છો, તમને ગમી જાય છે, શીખી લો છો કંઈક નવું, પર તમને એવું નથી થતું કે આ માણસ જે છે રોજ સવારે 10 વાગે આવી જાય છે અમારી સામે અને અમને મજાની વસ્તુ ભણાવે છે, શીખવાડવાની કોશિશ કરે છે, એક બાળકની જેમ અમને શીખવાડે છે. તો અમારી પણ ફરજ થાય છે કે જે અંગૂઠો દેખાય છે અંગૂઠાને અમે જોરથી દબાઈ દઈએ. તમારો મોબાઈલ તૂટી જાય એ રીતે ના દબાવતા, એટલીસ્ટ એને પ્લીઝ પ્લીઝ, બરાબર. સો વધારે સમય ન લેતા સીધા સેશનની શરૂઆત કરીએ છીએ. પહેલા આઈ હેવ એન અનાઉન્સમેન્ટ ફોર યુ. એક અનાઉન્સમેન્ટ છે નાનકડી, કરી દઉં છું. તમે બધા જાણો છો તે પ્રમાણે જે લોકો, જે વિદ્યાર્થી મિત્રો ગુજરાતના જે આસ્પિરન્ટ પ્રિપેરેશન કરી રહ્યા છે ખાખીની, ખાસ કરીને એવો રંગ કે જે રંગની ખાસિયત કઈ જુદી છે એટલે તેનું નામ ખાખી છે. તો યસ, ખાખી જેવો ખાસ રંગની તૈયારી કરી રહેલા ગુજરાતના તમામ ઉમેદવારોને વેબસંકુલ આવકારે છે અને અમે લાવી રહ્યા છે એક સરસ મજાનો પ્લાનર કોર્સ. એક સિસ્ટમેટિક મેનરની અંદર એક ટાઈમ ટેબલની સાથે સાથે પ્રિપેરેશન કઈ રીતે કરી શકાય એનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે પ્લાનર કોર્સ, જે અંતર્ગત તમે 6 મહિના અને 12 મહિનાની અંદર એટલે કે આવનારી પોલીસ કોન્સ્ટેબલ તથા એએસઆઈ પીએસઆઈની ભરતીને ધ્યાનમાં રાખીને તમે એક સિસ્ટમેટિક મેનરની અંદર, સિસ્ટમેટિક એન્વાયરમેન્ટની અંદર તૈયારી અને બહુ સારી રીતે કરી શકશો. ટેસ્ટની સાથે સાથે વિડીયો લેક્ચર્સ છે, મંથલી ટેસ્ટ છે, વીકલી ટેસ્ટ છે, અને એના પછી તમને તમારું નોલેજ ચકાસવા માટે મેગા ટેસ્ટ તો ખરા જ. સો આ ઓફર જે છે તે જોઈ શકો છો તે પ્રમાણે 30મી એપ્રિલ 2023 સુધીની જ છે. અને તમારે આ તમામ ઓફરનો લાભ લેવા માટે કોડનો યુઝ કરવો પડશે, દેટ ઇઝ પ્લાનર. એ એનો પ્રોમો કોડ છે, તમે યુઝ કરશો એના પછી તમને જે મળવાપાત્ર ડિસ્કાઉન્ટ છે, આઈ મીન જે સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો એ ડિસ્કાઉન્ટ તમને મળવાપાત્ર થશે. આ ઉપરાંત જો તમે કરંટ અફેર્સની માહિતી મેળવવા માંગો છો, અંતિમ દિવસોમાં સાહેબ કરંટ અફેર્સ ક્યાંથી કરવું, તો આપણી વેબસાઇટ છે સરસ મજાની www.websankul.org, જેના પરથી તમે જઈને મજાનું કરંટ અફેર્સ જે છે તે ડાઉનલોડ કરી શકો છો, જોઈ શકો છો, માણી શકો છો. અને એના ઉપર આપણી એક એપ્લિકેશન છે કરંટ અફેર્સની. તો યસ, કરંટ અફેરની એપ્લિકેશન પર તમે ત્યાંથી જોઈ શકો છો, માણી શકો છો. અને એના પર પણ તમને ઘણું બધું કોન્ટેન્ટ ફ્રી બીમાં મળતું હોય છે, એટલે કે મફતમાં, નિઃશુલ્ક મળતું હોય છે. સાથે સાથે વેબસંકુલની જે ઓફિશિયલ આપણી જે એપ્લિકેશન છે, જે ઓલમોસ્ટ ગુજરાતમાં સૌથી વધારે ડાઉનલોડ ધરાવે છે, તો એને પણ તમે કહી શકાય કે ડાઉનલોડ કરી શકો છો. અને સાથે સાથે એની અંદર પણ તમને ઘણા બધા કોર્सेस, ઘણી બધી માહિતીઓ, ઘણી બધી ફ્રીમાં કોન્ટેન્ટ પણ મળવાપાત્ર રહેશે. સો આ સાથે હું સંદીપ આ સેશનને શરૂઆત કરું છું. યસ ફ્રેન્ડ્સ, રિલેટિવ પ્રોનાઉન ખેલ ખલાસ. સાહેબ આખો રિલેટિવ પ્રોનાઉન ભણી દેશો? ના બોસ, આપણે 10 કે 15 મિનિટમાં વસ્તુઓ ભણતા હોઈએ છીએ. આ ક્વેશ્ચન લગભગ ઢગલા વખત મારી સામે આવી ગયો છે કે સર ઇટ ઇઝ આઈ. મેં તમને એક વસ્તુ તો સમજાવી દીધી છે કે સર ઇટ ઇઝ, કે ઇટ વોઝ, કે ઇટ પછી એપોસ્ટ્રોફી એસ આપે છે, ઇટ ઇઝ. આના પછી આપણે સબ્જેક્ટિવ કેસ લખતા હોઈએ છીએ. સબ્જેક્ટિવ કેસ એટલે જે કર્તાના સ્થાને આવી શકે તેવા રૂપો, એટલે કે ઇટ ઇઝ આઈ, ઇટ ઇઝ શી, ઇટ ઇઝ વી, ઇટ ઇઝ ધે, ઇટ ઇઝ. સર બહુવચનમાં આવી શકે ઇટ ઇઝ પછી યસ આવી શકે છે, ઇટ ઇઝ હી, ઇટ ઇઝ કોઈ નામ આવી શકે, ઇટ ઇઝ મેહુલ, ઇટ ઇઝ રમેશ, વગેરે વગેરે. તો સાહેબ આ તો અમે સમજી ગયા, પરંતુ આજે આપણે રિલેટિવ પ્રોનાઉન ભણવાનો છે, પર્સનલ પ્રોનાઉન નથી ભણવાનો. ઇટ ઇઝ આઈ, આ તો પર્સનલ પ્રોનાઉન છે સાહેબ. આપણે અહીંયા હુ જે લખાય છે, હુ પછી અહીંયા અમે કયું વર્બનો ઉપયોગ કરીએ એ અમને નથી ખબર પડતી. ઇટ ઇઝ આઈ, હુ, કે જે. આ રિલેટિવ પ્રોનાઉન છે, કે જે. ઇટ ઇઝ આઈ, હુ. હવે અહીંયા સાહેબ કયો વર્બ મૂકવું એ અમને નથી ખબર પડતી. ખરેખર જોવા જાઓ તો આને રિલેટિવ પ્રોનાઉન નહીં, પરંતુ તમે આને સબ્જેક્ટ વર્બ એગ્રીમેન્ટના પર્સપેક્ટિવથી પણ જોઈ શકો છો, રિલેટિવ પ્રોનાઉનના પર્સપેક્ટિવથી પણ જોઈ શકો છો. તો ટોપિક ગમે તે હોય, આપણે વસ્તુની પાછળનો હાર્દ સમજવાનો છે. તો આનો હાર્દ શું છે? તમને ઓપ્શનમાં આપે છે ઇઝ, એક ઓપ્શનમાં આપે છે એમ, ત્રીજા ઓપ્શનમાં તમને આપશે આર, અને ચોથા ઓપ્શનમાં ધારી લો કે અહીંયા નન ઓફ ધીસ છે. કાર્ડ પ્રમાણે આમાં ચેન્જીસ થઈ શકે. અહીંયા ઇઝની જગ્યાએ વોઝ હોઈ શકે છે. અહીંયા ધારી લો કે કોઈ બીંગ કે XYZ ઓપ્શન મૂકી દે, અહીંયા વર મૂકી દે છે. તમારે ધ્યાનમાં એટલું રાખવાનું છે કે અહીંયા આન્સર શું આવી શકશે. ઇટ ઇઝ
ઇટ ઇઝ આઈ હુ. તો સર અહીંયા હુ શું છે? તે એન્ટીસિડન્ટ દર્શાવે છે. આ એન્ટીસિડન્ટ એટલે શું? તો કે પૂર્વવર્તી. આનો પૂર્વવર્તી છે. કોનો? આઈનો પૂર્વવર્તી છે. આઈનું પુનરાગમન કરે છે. એનું પુનરાવર્તન કરે છે. આ હુ જે છે ને કોના માટે વપરાયો છે તમને કહી દઉં. કે જે તરીકે આપણે એને વાપરીએ છીએ, આ હુ આઈના માટે વપરાયો છે. એટલે તો આ હુ ની અંદર કોણ સમાવિષ્ટ છે? આઈ સમાવિષ્ટ છે. ઉધારી લેવાનું. ઇટ ઇઝ આઈ હુ. હવે તમને ખબર જ છે કે સર ઇઝ પૂછ્યું હોય, એમ પૂછ્યું હોય, આર પૂછ્યું હોય તો આપણે શું પસંદ કરીશું? બટ ઓબ્વિયસ છે હુ સાથે આપણે શાનો ઉપયોગ કરીએ છીએ? એમનો. ધેટ્સ ઇટ. ઇટ ઇઝ આઈ હુ એમ રિસ્પોન્સિબલ ફોર ધીસ. તે હું જ છું કે જે આ બાબત માટે, તે આ માટે રિસ્પોન્સિબલ એટલે કે જવાબદાર છે. સર થોડોક ટ્વિસ્ટ કરીને આ પ્રશ્ન પૂછી નાખે તો કદાચ, અથવા તો આને અમારે થોડીક અલગ રીતે ભણવું હોય તો, શીખવું હોય તો કરતે હે પ્રબંધ. અહીંયા જ છું. સેકન્ડ જોઈએ. સેમ ક્વેશ્ચન. હવે શું કર્યું છે? તો કે લાસ્ટ ક્વેશ્ચન ની અંદર આપણે અહીંયા લીધું હતું. ઇટ ઇઝ આઈ એન્ટીસિડન્ટ. ઇટ ઇઝ હી હુ. ફરીથી ઓપ્શન્સ ઇઝ, એમ, આર. હવે તો કે સર મેં તમને હમણાં સમજાવ્યું. ઇટ ઇઝ હી. ઇટ ઇઝ કામ ચલાવ કરતા અને કામ ચલાવ વર્બ તરીકેનું કામ કરે છે. આ કામ ચલાવ છે. ઇટ ઇઝ તે જ છે કે જે એ તે જ છે કે જે આના માટે જવાબદાર છે. તો સર આ હી જે છે, હી પછી તમને જે હુ રિલેટિવ પ્રોનાઉન આપેલું છે, જે સજીવ માટે વપરાતો હોય છે ખાસ કરીને, એ શું દર્શાવે છે? કે જે. તો સર આ હુ કોની જગ્યાએ છે? કોના માટે? કોનો પૂર્વવર્તી છે? તો કે આ હી નો પૂર્વવર્તી કહેવાય છે. તો આ હી જ છે એવું સમજી લો. કે જે રિલેટિવ. એટલે તો આને આપણે કનેક્ટર તરીકે કન્સિડર કરીએ છીએ કે સર આ એક જોઈનર તરીકેનું પણ કામ કરે છે. એટલે તો ઘણા લોકો આને એવું પણ કહેતા હોય છે કે સર આ કન્જંક્શન અને રિલેટિવ પ્રોનાઉન ની વચ્ચેનું કામ કરે છે. કનેક્ટિવિટી દર્શાવે છે, કનેક્શન કરવાનું કામ કરે છે. એટલે ઘણા કન્ફ્યુઝ થતા હોય છે કે સર આ કન્જંક્શન છે કે રિલેટિવ પ્રોનાઉન છે? આ રિલેટિવ પ્રોનાઉન છે. રિલેટ કરવું કશાક સાથે. તો હુ કોના સાથે રિલેટ કરે છે? તો કે હુ હી સાથે રિલેટ કરે છે. હુ એ હી જ છે એવું સમજી લો. હી ના જગ્યાએ વપરાયો છે. આ એનું નથી કહેતા આ મારા પૂર્વજ છે, તો આ હુ આનો બસ આ પૂર્વવર્તી છે એવું સમજવાનું. આનો જ વંશ છે. યસ. તો સર અહીંયા હી સાથે અમે ઇઝેમઆર માંથી શું વાપરીશું? બટ ઓબ્વિયસ ઇઝ જ આવશે. પણ સર કાળ અલગ હોય તો અરે ભાઈ વોઝ આવે, કાળ ખતમ. કાળ અલગ હોય તો વોઝ. સિમ્પલ. ઇટ ઇઝ હી હુ is responsible for this. It is I who am responsible for this. સર મજા આવી ગઈ સર, ખરેખર મજા આવી ગઈ. કન્સેપ્ટ ક્લિયર થઈ ગયો આજે. ધેટ્સ ઇટ. અવારનવાર તમારા આ પ્રશ્ન હતા કે સાહેબ અમને આ વસ્તુ નથી આવડતી, નથી ફાવતી. કમેન્ટમાં પણ તમે કીધું હતું તો યસ, આજે ફાઇનલી એનો ખેલ ખલાસ કરી નાખ્યો છે આપણે. વિડીયો કેવો લાગે છે તમારા કમેન્ટ સેક્શનની અંદર ખાસ જણાવવાનું છે બોસ. તમારી માટે વ્યક્તિ જે છે તે સતત આવા નવા કન્સેપ્ટ શોધીને તમારી જે ડિમાન્ડ છે એને ફૂલફિલ કરવાની કોશિશ કરતા હોઈએ છીએ આ પ્લેટફોર્મ પરથી. એનસીઆરટી જીસીઆરટીની સિરીઝની જે તમારી માંગણી છે એને પણ પૂરી કરી દઈશ. શાંતિ રાખજો. હું એક્ઝામના પહેલા ઇનશોર્ટ એટલે કે કહી શકાય કે લગભગ હું 30નો મહિનો છે, 30ના પહેલા હું તમારી માટે વિડીયો લઈ આવીશ ભાઈ. એના પર કામ ચાલી રહ્યો છે. હું કામ કરી રહ્યો છું. કોન્ટેન્ટ આવશે પણ મજાનું આવશે. તમે શાંતિ રાખજો. તમારી માટે કામ કર્યું છે, કરતા રહ્યા છે અને કરતા રહીશું. ધેટ્સ ઇટ. આગળ જોઈએ. સ્ટુડન્ટ હુ કે જે. સર અહીંયા એક વચન છે. સ્ટુડન્ટ કે જે. હવે તમને ઓપ્શન આપે છે ઇઝ આર આવા ઓપ્શન તમને આપે છે, અથવા તો ઇઝ આર અને આર ઇઝ. સ્ટુડન્ટ હુ કે જે ઇઝ લેઝી છે. પનિશ્ડ એટલે શું? તો કે સર આ V3 છે. કેમ? તો કે સજા કરવામાં આવે કોઈકના દ્વારા. પેસિવ ફોર્મની વાક્ય રચના થઈ જાય. કઈ રીતે સમજાવજો? સ્ટુડન્ટ હુ ઇઝ લેઝી કે જે લેઝી છે. આ લેઝીને શું થવાની છે? સજા થવાની છે. તો લેઝી પોતાને જાતે સજા કરશે કે કોકના દ્વારા થશે? સર કોકના દ્વારા થશે. એટલે સ્ટુડન્ટ હુ ઇઝ લેઝી ઇઝ પનિશ્ડ. પરંતુ સર અહીંયા ઇઝ કેમ વાપર્યું છે? તો કે સર આ ઇઝ એટલે વાપર્યું છે આ સ્ટુડન્ટ એક વચન છે. આ ઇઝ એટલે વાપર્યું છે આ એક વચન છે. પરંતુ ધારી લો કે આની અંદર હું શું કરી દઉં છું? સ્ટુડન્ટ્સ કરી દઉં છું. તો સર હવે તો કે સર સ્ટુડન્ટ્સ હુ આર લેઝી
આર પનિશ્ડ. સાદો વર્તમાન કાળ. આ લેઝી કોના માટે છે? લેઝી આર પનિશ્ડ. સર આ લેઝી સ્ટુડન્ટ્સ માટે જ છે. કેમ? તો કે કોણ છે આ લેઝી? કોણ છે? આબ્જેક્ટિવ હતું પહેલા તો. આબ્જેક્ટિવનું કામ કરતું હતું આટલા વાક્યમાં. સ્ટુડન્ટ્સ, આ હુને કાઢી નાખો કેમ કે આ તો કે જે રિલેટ કરવા માટે જ વપરાય છે. સ્ટુડન્ટ્સ આર લેઝી. તો સર પનિશમેન્ટ કોને થવાની છે? આ લેઝી કોણ છે? લેઝી કોણ છે? આબ્જેક્ટિવ કોના માટે છે? તો કે આમના માટે જ છે ને, સ્ટુડન્ટ્સ માટે જ છે. તો ધારી લો કે અહીંયા સ્ટુડન્ટ્સ લખી દો, કેમ કે આ છે કોણ અલ્ટિમેટલી? તો કે સ્ટુડન્ટ્સ. લેઝી આર પનિશ્ડ એટલે કોણ? તો કે સ્ટુડન્ટ્સ આર પનિશ્ડ. સર અહીંયા આર પનિશ્ડ કેમ? જાતે સજા નહીં થાય. કોઈ વ્યક્તિ જાતે સજા નહીં કરે અને કોઈના દ્વારા સજા થવાની છે. બરાબર? તો પેસિવ ફોર્મની વાક્ય રચના એટલે સાદો વર્તમાન કાળ પેસિવ ફોર્મ ઇઝ એમ આર વત્તા V3. ઇઝીલી તમને ખબર પડી ગઈ હશે. સર આને કાળ ચેન્જ થઈ જાય તો? અન્ય કાળ પૂછે તો ભાઈ એક વચન પૂછે તો સ્ટુડન્ટ હુ વોઝ લેઝી વોઝ પનિશ્ડ. એક વચન હોય તો. અને સર અહીંયા બહુ વચન હોય તો સ્ટુડન્ટ્સ વર, અહીંયા સ્ટુડન્ટ્સ કરે તો સ્ટુડન્ટ્સ વર લેઝી વર પનિશ્ડ. ખતમ કહાની, આગે बढ़ो. સિમ્પલ લોજિક છે, બિલકુલ ઇઝી કન્સેપ્ટ છે. તમે આજે આ સરસ મજાનો કોન્સેપ્ટ આ વિડીયોમાં ભણ્યા હશો, શીખ્યા છો, જાણ્યા છો, મજા આવી ગઈ હશે. અને યસ, તમારા અભિપ્રાય, તમારા ફીડબેક્સ ખાસ તમારા આ સેશનની અંદર જણાવવાના છે. આ રીતે જ આપણે અવારનવાર મજાની સિરીઝ જે છે, આઈ મીન મજાના કન્સેપ્ટ આ સિરીઝ અંતર્ગત તમારી સમક્ષ લાવતા રહીશું. હું સંદીપ અને સામે નરેશભાઈ, અમે બંને તમારી સાથે તમારાથી રજા લઈએ છીએ. આઈ હોપ તમને આ સેશન ઘણો ગમ્યો હશે, માણ્યો હશે, કંઈક નવું જાણ્યું હશે. અને આ સેશનને મેક્સિમમ શેર કરી દેજો એ આસ્પિરન્ટ સુધી કે જેઓ પ્રિપરેશન કરી રહ્યા છે, સાથે સાથે એવા વિદ્યાર્થી મિત્રો સુધી, એવા બાળકો સુધી, વડીલો સુધી, કોઈ વ્યક્તિઓ સુધી કે જે લોકો અંગ્રેજીને બહુ સારી રીતે જાણવા અને માણવા માંગે છે. દેટ્સ ઇટ ફ્રોમ માય સાઇડ. સી યુ ટુમોરો. ત્યાર સુધી જોતા રહો વેબ સંકુલ ઓફિશિયલ. થેન્ક યુ સો મચ. જય હિન્દ, જય ભારત.